जय श्री कृष्ण। जेनीस किचन में आपનું સ્વાગત છે। તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ સુરણનું શાક। આજે આપણે સુરણનું શાક એવી રીતે બનાવશું કે ક્યારેય ના ખાતા હોય એ પણ ખાશે એટલું ટેસ્ટી શાક બનશે। અને ખાસ કરીને સુરણ સમારતી વખતે હાથમાં ખંજવાળ આવતી હોય છે, તો એ ખંજવાળ ના આવે એના માટે શું કરવું એની હું તમને ખાસ ટિપ્સ આપીશ। અને ખૂબ સરસ ટિપ્સ છે, ખૂબ ઉપયોગી ટિપ્સ છે। અને આ શાક એકદમ આસાનીથી અને ખૂબ ઓછા મસાલામાં અને ઓછા સમયમાં બનીને તૈયાર થાય છે। કોઈ પણ મહેમાન આવ્યું હોય ત્યારે આ શાક બનાવ્યું હોય તો પણ ખૂબ જ સરસ લાગશે। તો મારો પૂરો વિડીયો જરૂર જોજો। અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે। તો ચાલો આપણે એકદમ ઝડપથી અને ટેસ્ટી સુરણનું શાક બનાવી લઈએ। આ મેં 250 ગ્રામ સુરણ લીધું છે। અને આને છે ને મેં એકદમ સરસ રીતે ઘસીને ધોઈ નાખેલું છે, કારણ કે આની છાલ જે હોય છે ને એની ઉપર ખૂબ જ માટી ચોટેલી હોય છે। તો એકદમ ઘસીને બધી જ માટી કાઢી નાખેલી છે। અને હવે આને આપણે સમારવાનું છે। અને સુરણ સમારતી વખતે ખાસ કરીને છે ને હાથમાં ખંજવાળ આવવાનો પ્રોબ્લેમ બહુ જ રહેતો હોય છે। ઘણા લોકોની ફરિયાદ હોય છે કે સુરણ સમારીએ ને હાથમાં ખંજવાળ આવતી હોય છે। તો આજે હું તમને 2 ટિપ્સ આપવાની છું। સુરણ સમારતી વખતે હાથમાં ખંજવાળ ના આવે એના માટે શું કરવું ને એના માટે 2 ટિપ્સ છે। અત્યારે હું તમને એક ટિપ્સ આપું છું અને આગળ ફરીથી તમને બીજી ટિપ્સ આપીશ। તો આ પહેલી ટિપ્સ છે કે કોઈ પણ કુકિંગ ઓઇલ તમે જે વાપરતા હોય રસોઈમાં એ થોડું લઈ લ્યો, 5 ચમચી જેટલું, અને આખા હાથમાં ઉપર નીચે આ રીતે ઘસી લેવાનું। આ રીતે તમે હાથમાં તેલ લગાવી અને પછી સુરણ સમારશો ને તો તમને ક્યારેય હાથમાં ખંજવાળ નહીં આવે। તો આ ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે। ઘણા લોકોને ખબર હોય છે પણ ઘણા લોકોને નથી ખબર હોતી, તો તેના માટે ખૂબ ઉપયોગી છે। તો હવે આ સુરણને સૌથી પહેલાં તો આપણે બધી જ છાલ કાઢી નાખીશું। આને છાલવાળો ભાગ છે ને એ ખૂબ માટીવાળો હોય છે, એટલે ઘસીને તો આપણે ધોઈ જ લીધેલું હોય છે, તેમ છતાં આને ઉપરથી બધું જ કાઢી નાખવાનું હોય છે। તો બધી જ છાલ આપણે કાઢી લઈશું। સુરણની છાલ થોડીક કડક હોય છે, એટલે છાલ કાઢતી વખતે ખાસ ધ્યાન રાખવું છરી વાગી ના જાય એનું। જો આ રીતે બધી આ ઉપર નીચેનો બધો જ ભાગ આપણે એક્સ્ટ્રા હતો એ કાઢી લીધો છે અને આખું સરસ ચોખ્ખું થઈ ગયું છે। હવે આના આપણે ટુકડા કરવાના છે। સૌથી પહેલાં આપણે આને મોટા પીસમાં ભાગ પાડી લઈશું અને પછી જ આના આપણે જેવડી સાઇઝના પીસ કરવા હોય એવા કરી લઈશું। હું આના અત્યારે મીડિયમ સાઇઝના પીસ કરવાની છે। ઘણા લોકો સાવ ઝીણા પણ કરતા હોય છે અને ઘણા લોકો મોટા પણ રાખતા હોય છે, તો હું આ રીતના બસ મીડિયમ સાઇઝના પીસ રાખું છું। હવે શાક વઘારવા માટે જો આ ટામેટાં, મરચાં, ડુંગળી, મીઠો લીમડો એ બધી જ મેં તૈયારી કરી લીધી છે। તો હવે આપણે શાક વઘારી લઈએ। ખૂબ જ આસાન રેસીપી છે અને ખૂબ જ ઝડપી બની જશે। તો એક પેન લીધું છે, પેનમાં આપણે 3 ચમચી ઓઇલ લઈશું। તેલ તમને ફાવતું હોય એટલું વધુ ઓછું લઈ શકો। તેલ ગરમ થઈ ગયું છે, હવે અડધી ચમચી રાઈ નાખીશું। તમને મેથી ફાવતી હોય તો મેથી પણ નાખી શકાય। અને 5 ચમચી જેટલી હિંગ નાખી છે। 10 થી 15 લીમડાના પાન નાખીશું। લીમડાથી આ શાકમાં ખૂબ સરસ ટેસ્ટ આવશે। હવે એક ડુંગળી આપણે મીડિયમ સાઇઝની લીધી છે, ઝીણી સમારેલી, એ પણ એડ કરી દઈએ અને આને થોડી વાર માટે સાંતળવાની છે। અને હવે બીજી ટિપ્સ પણ હું તમને આપી દઉં કે સુરણ સમારી લ્યો તમે, પછી જો તમે બાજરીના લોટથી હાથ ઘસીને ધોઈ નાખો ને તો તમને બિલકુલ ખંજવાળ નહીં આવે। તો આપણી બીજી ટિપ્સ હતી અને આ ખૂબ સરસ ટિપ્સ છે, ફોલો કરજો એને પણ। અને હવે આપણે આમાં એડ કરીશું અડધી ચમચી લસણની પેસ્ટ, અને એને પણ આપણે સરસ રીતે સાંતળી લેવાનું છે। ડુંગળી અને લસણ થોડા સરસ સોફ્ટ થઈ જાય અને ટેસ્ટ એનો તેલમાં સરસ આવી જાય ત્યાં સુધી થવા દેવાનું છે। અને હવે એક ટામેટું સમારેલું છે એ પણ એડ કરી દઈએ। અને એક લીલું મરચું છે, મરચું મોળું છે, તીખું નથી। અને હવે આને પણ આપણે મિક્સ કરી લઈશું અને ટમેટાં, ડુંગળી બધું જ એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આને આપણે થવા દેવાનું છે। લગભગ 1 થી 2 મિનિટની અંદર આ બધું જ સરસ સોફ્ટ થઈ જશે। તો બસ આ જો આ રીતનું થાય એટલે હવે આપણે મસાલા એડ કરીશું। તો સૌથી પહેલાં આપણે મીઠું એડ કર્યું છે સ્વાદ પ્રમાણે, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, અને આ થોડું તીખું શાક બનાવીશું તો 2 ચમચી આપણે મરચું એડ કરેલું છે।
મરચું તમને ફાવતું હોય વધુ ઓછું એટલું તમે એડ કરી શકો છો. હું થોડું આ સુરણનું શાક છે ને તીખું થાય એ પ્રમાણેનું બનાવું છું, એટલે ખૂબ ટેસ્ટી લાગે છે. તમને ના ફાવતું હોય તો ઓછું પણ નખાય. અને હવે આપણે સુરણ એડ કરી દઈશું. અને સુરણને પણ આપણે આ મસાલામાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને મસાલાનો સ્વાદ થોડો સુરણની અંદર આવી જાય એવું થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરીશું. લગભગ 2 થી 3 મિનિટ સુધી આને ધીમા તાપે સુરણને મિક્સ કરી લેવાનું છે. તો આ જો એકદમ મસાલો સુરણમાં એડ થઈ ગયો છે બધા જ પીસમાં. હવે આપણે આની અંદર પાણી એડ કરવાનું છે. અત્યારે હું 1 ગ્લાસ પાણી એડ કરું છું. હું આ થોડી ગ્રેવી રહીને ઘટ એ ટાઈપનું શાક બનાવવાની છે. જો તમને એકદમ ડ્રાય શાક ભાવતું હોય સુરણનું તો ઓછું પાણી નાખી શકાય, પણ આ થોડું ગ્રેવીવાળું હશે ને તો ખાવાની મજા આવશે. અને આ સુરણનું શાક છે ને આ થોડું રસ્સાવાળું હોય અને સાથે બાજરીના રોટલા હોય ને તો ખાવાની ખૂબ જ મજા આવે છે. એટલે હું થોડું ગ્રેવીવાળું રાખું છું. તો બસ આ જો આપણે બધું જ મિક્સ પણ કરી લીધું છે. અને આ રીતને આટલો તમે પાણી રાખશો તો ઘટ થોડી જ ગ્રેવી રહેશે. આ સુરણ છે ને પાણી શોષી લે છે બધું, એટલા માટે. તો હવે આને આપણે ઢાંકી અને 10 મિનિટ સુધી એકદમ ધીમા તાપે પાકવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે શાક ચેક કરી લઈએ. જો આનો રસો બિલકુલ ઓછો થઈ ગયો છે અને સુરણ પણ આપણે ચેક કરી લઈએ. જો એકદમ પાકી ગયું છે, સોફ્ટ થઈ ગયું છે, એટલે આ શાક આપણું તૈયાર છે. હવે ઉપરથી આપણે કોથમીર નાખી દઈએ. જો તમે લીલી ડુંગળી કે લીલું લસણ ઉપરથી નાખવું હોય ને તો પણ નખાય, એ પણ સરસ લાગે. તો બસ આ શાક તૈયાર છે આપણું. અને તમને નજીકથી પણ બતાવું કે કેટલું સરસ બનેલું છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ શાક બનેલું છે. તો આને આપણે સર્વ કરી લઈએ. આ શાક તમે રોટલી, પરાઠા, બાજરીના રોટલા અથવા તો ભાત સાથે ખાઈ શકો છો. બધા જ સાથે ખૂબ જ મજા આવે. પણ સૌથી વધારે આ સુરણનું શાક છે ને બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે. તો કેવી લાગી તમને મારી આ રેસીપી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પર જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે ને તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. અને આ મારી ચેનલ ઉપર છે ને ઘણી બધી આવી દેશી અને જે આપણે રોજિંદા જીવનમાં વપરાતી હોય ને એવી રેસીપી છે. તો એ પણ જોજો અને મને કમેન્ટમાં કહેજો કે કેવી લાગી. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.